जय स्वामीनारायण विद्यार्थी मित्रों, वेलकम टू माय चैनल स्वामीनारायण विद्यालय मांडी। टुडेज सब्जेक्ट इज इंग्लिश एंड टॉपिक फॉर स्टैंडर्ड 10 सप्लीमेंट्री रीडिंग ग्रेड 10 द अल्टीमेट कंपेनियन। अल्टीमेट यानी के छेवटनो एंड कंपेनियन यानी के साथी, एटले के छेवटनो साथी। अहीं चित्र द्वारा जोई सको छो कि आपणे कोई देवतानुं नेनुं चित्र जोई रह्या छीए। तो आजे आपणे एवा ज जे इंद्र अने बीजू कोण छे तेनी साथे ज आपणे पांडवोमांथी युधिष्ठिर तेनी स्टोरी के तेने धर्मराजानुं उपनाम आपवामां आव्युं छे तेवा आ युनिटनो आपणे अभ्यास करवा जई रह्या छीए, जेनी अंदर महाभारतनुं युद्ध पूरुं थया पछी पांडवो द्रौपदी साथे પોતાનો પ્રવાસ ખેડવા માટે નીકળે છે કે જ્યારે એમને લાગે છે કે હવે તેઓ પોતાના જીવનનો છેલ્લો પ્રવાસ કરી લે ત્યારે તેઓ આ પ્રવાસ ઉપર નીકળે છે અને તેમના જીવનના સાથે જે બનાવથી તેના સાથીદારો જે સાથ છોડતા જાય છે તેનો આપણે આ પાઠમાં અભ્યાસ કરવા જઈ રહ્યા છીએ। આફ્ટર ધ ડેથ ઓફ કૃષ્ણ એટલે કે શ્રી કૃષ્ણના મૃત્યુ પછી ધ પાંડવસ along with Draupadi felt that life was not worth living, worth yani ke layak athva to yogya। to shu ke che ke Draupadi sahit pandavo ne along with Draupadi felt yani ke Draupadi sahit pandavo ne lagyu ke jivan jiva layak no tu। they lost interest in everything temne darek vastu mathi temno ras udi gayo। they made Parikshit शन ऑफ अभिमन्यु ध एम्परर यानी के सम्राट एंड डिसाइडेड टू लीव हस्तिनापुर फॉर ग्रेट जर्नी। के तेमने अभिमन्युना पुत्र परीक्षित ने सम्राट बनाव्यो अने महायात्रा करवा माटे हस्तिनापुर छोड़ी देवानो निर्णय कर्यो। ड्रेस्ड इन ट्री बार्क्स, ट्री बार्क यानी के वृक्षनी छाल यानी के रफ स्किन एंड डियर स्किन। दे स्टॉप्ड एट द प्लेस वेर द पीपल ऑफ द सिटी बेड देम फेरवेल यानी के से गुड बाय। के नगरजनोए तेमने जे महल आगळ विदाई आपी हती त्यां शुं कर्या तेवो थोभ्या, સ્ટોપ કર્યું યાની કે તે જગ્યા ઉપર તેઓ થોભ્યા। ધ પાંડવાસ ટ્રાવેલ્ડ ટોવર્ડ્સ ધ નોર્થ, પાંડવો ઉત્તર દિશા તરફ પ્રવાસ કરવા લાગ્યા। ઇન અ ફ્યુ ડેઝ થોડા દિવસોમાં ધે રીચ ધ હિમાલયાસ તેઓ થોડા દિવસોમાં તેઓ હિમાલય પહોંચી ગયા। ધે સ્ટાર્ટેડ ક્લાઇમ્બિંગ ધ માઉન્ટેન્સ તેમણે પર્વતોનું આરોહણ ચાલુ કર્યું। વેન ધે કેમ ટુ ધ માઉન્ટેન મેરુ કે તેઓ મેરુ પર્વતે પહોંચ્યા। ઓલ ઓફ ધેમ વેર ટાયર્ડ એન્ડ એક્ઝોસ્ટેડ યાની કે થાકી ગયેલું, ત્યારે બધા શું કહ્યા એક્ઝોસ્ટેડ યાની કે થાકી ગયેલા, ટાયર્ડ ને યાની કે યુઝડ અપ ટુ ઓલ એનર્જી। કે મેરુ પર્વતે પહોંચ્યા ત્યારે થાકીને કેવા થઈ ગયા હતા, લોથપોથ થઈ ગયા હતા। એન્ડ ધેન અ ડ્રેડફુલ યાની કે ભયાનક યાની કે ટેરિબલ થિંગ્સ હેપન, પછી એક ભયંકર ઘટના બની। દ્રૌપદી ફેલ ડાઉન ડેડ, દ્રૌપદી મૃત્યુ પામી ઢળી પડી। ધ પાંડવાસ વેર શોક્ડ, પાંડવોને આઘાત લાગ્યો, બટ ધે કુડ ડુ નથિંગ પણ તેઓ કશું કરી શક્યા નહીં। ધે હેડ ટુ કન્ટિન્યુ ધેર જર્ની તેમણે પોતાનો પ્રવાસ શું કર્યો આગળ ચાલુ રાખ્યો। સહદેવ વોઝ ધ નેક્સ્ટ ટુ ફોલ કે સહદેવ તે પછી સહદેવ ઢળી પડ્યો યાની કે સેકન્ડ કોણ હતો, ફર્સ્ટ વન ઇઝ દ્રૌપદી એન્ડ સેકન્ડ વન કોણ હતું સહદેવ। હી વોઝ પ્રાઉડ ઓફ હિઝ વિઝડમ that is why he had to die said yudhishthir yani ke yudhishthir bolya ke nakul maran pamyo
तो सॉरी जे आगळ सहदेव ढळी पड्यो तेने तेना डाफणनुं घमंड हतुं एटले तेने मरवुं पड्युं। एवुं कोण बोल्युं? युधिष्ठिर बोल्या के डाफणनो जे विजडम यानी के प्राउड ऑफ हिज विजडम के एने पोताना जे विजडम ज्ञान हतुं एना माटे तेने शुं करवुं पड्युं? डाफण माटे मृत्यु मापवामुं पड्युं। एवुं कोण बोल्या? युधिष्ठिर। नकुल डाइड नेक्स्ट यानी के ते पछी नकुल मरण पाम्यो। युधिष्ठिर टोल्ड भीम यानी के युधिष्ठिरे भीम ने कह्यु नकुल डाइड बिकॉज ही वॉज प्राउड ऑफ हिज ब्यूटी के नकुल मरण पाम्यो कारण के तेने केनु रूप घमंड हतु? तेने पोताना रूपनु घमंड हतु। धेन केम अर्जुन स्टन त्यार पछी अर्जुन नो वारो आव्यो। युधिष्ठिर रिमार्क्ड यानी के युधिष्ठिरे कह्यु नोंध आपी अर्जुन हेड said that he could kill the enemies by all by himself કે અર્જુન નો વારો આવે ત્યારે યુધિષ્ઠિર કહે અર્જુને કહ્યું હતું કે તે એકલા હાથે દુશ્મનોને હણી શકતો હતો। He had insulted all the great heroes by that remarks કે આવું કહીને તેણે મહાન યોદ્ધાઓનો શું કર્યું હતું? અપમાન કર્યું હતું। That is why he had to die અને તેથી જ તેને મૃત્યુ પામવું પડ્યું હતું। યાની કે વન બાય વન ફર્સ્ટ વન દ્રૌપદી ધેન સહદેવ ધેન નકુલ ધેન અર્જુન તો હવે ફક્ત કોણ પછી હતા આપણી પાસે? રિમેનિંગ ઓનલી ભીમ એન્ડ યુધિષ્ઠિર। ભીમ એન્ડ યુધિષ્ઠિર કન્ટિન્યુ વોકિંગ કે ભીમ અને યુધિષ્ઠિરે ચાલવાનું ચાલુ રાખ્યું। ભીમ વોઝ ધ લાસ્ટ ટુ ફોલ છેલ્લે ભીમ ઢળી પડ્યો। હી કોલ્ડ આઉટ ટુ યુધિષ્ઠિર તેણે યુધિષ્ઠિરની સામે બરાડી ઉઠ્યો। વાય શુડ આઈ ફોલ હું શા માટે મરું? વોટ હેવ આઈ ડન મેં શું કર્યું છે? મેં શું ખોટું કર્યું છે? યુધિષ્ઠિર સેડ યુધિષ્ઠિરે કહ્યું માય ડિયર ભીમ યાની કે મારા વાલા ભીમ આઈ હેવ ઓલવેઝ લવડ યુ મેં હંમેશા તને ચાહ્યો છે બટ યુ ઓલ્સો હેડ વન ફોલ્ટ પરંતુ તારો પણ એક અપરાધ હતો યુ ઓલવેઝ બોસ્ટેડ બોસ્ટ કરવી યાની કે શું કરવું? આપણે પોતાના ઉપર બડાઈ હાંકવી કે તે હંમેશા તારા બળની શું કરતો હતો? ટોક્ડ વિથ ટુ મચ પ્રાઇડ અબાઉટ યોર સ્ટ્રેન્થ એની કે તું હંમેશા તારા બળની બરાડ મારતો હતો। લિવિંગ ધેમ બિહાઇન્ડ યુધિષ્ઠિર વેન્ટ ઓન કે તેમને મૂકીને યુધિષ્ઠિર આગળ ચાલ્યા। ઓન એન્ડ ઓન હી વેન્ટ અલોન ઇન સર્ચ ઓફ પીસ यानी कि शांति की शोध में तेओ एकला आगळ ने आगळ गया यानी कि युधिष्ठिर छे ये एकला ने एकला शुं कर्युं हतुं के पोते आगळ चाली रह्या हता यानी कि अत्यार सुधी में ज्यारे तेओ मेरु पर्वत उपरथी चालवानुं स्टार्ट कर्युं हतुं तो मेरु पर्वत थी તેઓ આગળ આગળ જ્યારે કન્ટિન્યુ ચાલી રહ્યા હતા શાંતિની શોધમાં ત્યારે વન બાય વન જે પાંડવો હતા એમાંથી ચાર પાંડવો અને એક દ્રૌપદી કે જે તેમની સાથે હસ્તિનાપુરથી ચાલી રહ્યા હતા તેઓ મૃત્યુ પામ્યા હતા। અ ડોગ હેડ બીન ફોલોઇંગ પાંડવા સિન્સ ધે લેફ્ટ હસ્તિનાપુર કે પાંડવોએ હસ્તિનાપુર છોડ્યું। અ ડોગ હેડ બિહાઇન્ડ ફોલોઇંગ પાંડવા સિન્સ ધ લેફ્ટ હસ્તિનાપુર કે પાંડવોએ હસ્તિનાપુર છોડ્યું ત્યારથી જ એક કૂતરો તેમની પાછળ પાછળ આવી રહ્યો હતો। ઇટ અકમ્પેન્ડ ધેમ ઓલ થ્રુ ધ જર્ની યાની કે તે આખી યાત્રા દરમિયાન તેમની સાથે રહ્યો હતો। ઇટ ફોલોડ યુધિષ્ઠિર ઇવન વેન હી વોઝ લેફ્ટ અલોન કે યુધિષ્ઠિર એકલો પડી ગયા ત્યારે પણ તેમની પાછળ જ ચાલતો હતો। યુધિષ્ઠિર કન્ટિન્યુ ટુ ક્લાઇમ્બ અપ ધ માઉન્ટેન પાથ કે યુધિષ્ઠિર પર્વતની કેડી પર ચડવાનું ચાલુ રાખ્યું હતું। વેન હી વોઝ એટ ધ એન્ડ ઓફ હિઝ જર્ની કે તેઓ તેમની યાત્રાના અંતિમ તબક્કામાં હતા હી સો સ્ટ્રેન્જ લાઇટ ઓલ અરાઉન્ડ હિમ ત્યારે તેમણે પોતાની આસપાસ એક વિચિત્ર પ્રકાશ જોયો। હી રેકોગ્નાઇઝ ઇન્દ્ર ધ કિંગ ઓફ ધ ગોડ્સ કમિંગ ટુવર્ડ્સ હિમ ઇન હિઝ ચેરિયટ કે તેમણે શું કર્યું હતું કે એના
જે ચેરિટ યાની કે એનો રથ હતો તેમને જોયો હતો, યાની કે દેવોના દેવ પોતાના રથમાં તેમની તરફ આવી રહેલા દેવોના રાજા ઇન્દ્રને તેઓ ઓળખી ગયા. જ્યારે તેઓ તેમની નજીક આવ્યા ત્યારે ઇન્દ્ર રથમાંથી શું કર્યું, નીચે ઉતર્યા. કમિંગ ટોવર્ડ્સ હિમ ઇન હિઝ ચેરિટ વેન હી કેમ ક્લોઝ ઇન્દ્ર સ્ટેપ ડાઉન ફ્રોમ ધ ચેરિટ. જ્યારે તેઓ તેની નજીક પહોંચ્યા, નજીક આવ્યા ત્યારે ઇન્દ્ર રથમાંથી નીચે ઉતર્યા એન્ડ સે અને કહ્યું, ગેટ ઇન ટુ ધ ચેરિટ યુધિષ્ઠિર, કે યુધિષ્ઠિર રથમાં બેસી જાઓ. યુધિષ્ઠિર આઈ હેવ કમ હિયર ટુ ટેક યુ ટુ હેવન, કે હું તમને સ્વર્ગમાં લઈ જવા માટે અહીં આવ્યો છું. બટ યુધિષ્ઠિર રિફ્યુઝ ટુ ડુ સો, કે પરંતુ યુધિષ્ઠિરે તેમ કરવાની ના પાડી. બીકોઝ હી ડીડ નોટ વોન્ટ ટુ ગો ટુ હેવન વિધાઉટ હિઝ બ્રધર્સ એન્ડ દ્રૌપદી, કારણ કે તેઓ તેમના ભાઈઓ અને દ્રૌપદી વગર સ્વર્ગમાં જવા માંગતા ન હતા. હી ધેરફોર સેડ, અને તેથી જ તેમણે કહ્યું, ઇફ ધે ઓલ ડુ નોટ કમ વિથ મી, કે જો તેઓ બધા મારી સાથે ન આવે તો હું આઈ વિલ નોટ ગો વિથ યુ, તો હું તમારી સાથે આવી શકું નહીં. યાની કે યુધિષ્ઠિરે અહીંયા પોતાની પ્રામાણિકતા દર્શાવી કે જે શાંતિની શોધમાં તેઓ નીકળ્યા હતા, જો તેમના બ્રધર અને એની વાઇફ એની સાથે ન જઈ શકે તો યુધિષ્ઠિરે પણ જવાની ના પાડી દીધી. વેન ઇન્દ્ર હર્ડ ધીસ, જ્યારે ઇન્દ્રએ આ સાંભળ્યું, હી સ્માઈલ્ડ એન્ડ સેડ, તેઓ હસ્યા અને કહ્યું, માય ડિયર યુધિષ્ઠિર, વાય ડુ યુ વરી અબાઉટ ધેમ, કે શા માટે તમે ચિંતા કરો છો, ધે આર ઓલરેડી ઇન હેવન, તેઓ તો સ્વર્ગમાં ક્યારનાય છે. યુ અલોન વિલ બી અલાઉડ ટુ એન્ટર હેવન વિથ યોર લિવિંગ બોડી, કે તને એકલાને જ સદેહે યાની કે પોતાના દેહ સાથે પ્રવેશ આપવામાં આવશે. પ્લીઝ ગેટ ઇન ટુ ધ ચેરિટ, કે પ્લીઝ કૃપા કરીને રથમાં બેસી જાઓ. વેન યુધિષ્ઠિર વોઝ અબાઉટ ટુ ટેક હિઝ સીટ ઇન ધ ચેરિટ, કે જ્યારે યુધિષ્ઠિર રથમાં બેસવા જતા હતા ત્યારે હી સો ધ ડોગ ફોલોઈંગ હિમ, ત્યારે કૂતરાએ તેમની પાછળ આવતા, કૂતરાને પોતાની પાછળ આવતા જોયો. ધેન સડનલી અચાનક જ યુધિષ્ઠિર ટર્ન ટુ ઇન્દ્ર એન્ડ સે, અચાનક જ પછી યુધિષ્ઠિર એકાએક ઇન્દ્ર તરફ ફર્યા અને બોલ્યા, પ્લીઝ લેટ મી ટેક ધીસ ડોગ ઇન ટુ ધ ચેરિટ, કે મહેરબાની કરીને મને આ કૂતરાને રથમાં લઈ લેવા દો. ઇટ હેઝ બીન વિથ મી એવર સિન્સ આઈ લેફ્ટ હસ્તિનાપુર, કે મેં જ્યારથી હસ્તિનાપુરથી નીકળ્યો છું ત્યારથી તે મારી સાથે ને સાથે રહ્યો છે. આઈ વુડ નોટ લાઈક ટુ ગો ટુ હેવન વિધાઉટ હિમ, કે હું તેના વગર શું નહીં કરું, તેના વગર મને સ્વર્ગમાં જવાનું ગમશે નહીં. ઇન્દ્ર લાફ્ડ એટ હિઝ લવ ફોર ડોગ, કે કૂતરા માટે તેમનો પ્રેમ જોઈને ઇન્દ્ર હસી પડ્યા. હી સેડ, તેમણે કહ્યું, હાઉ કેન અ ડોગ એન્ટર ધ હેવન, કે કેવી રીતે કૂતરાને સ્વર્ગમાં શ્રી રીતે પ્રવેશ મળે. લીવ ઇટ અલોન એન્ડ કમ વિથ મી, કે તેને એકલો છોડી દો અને તમે મારી સાથે ચાલો. યુધિષ્ઠિર હાવેવર રિમેન અનમૂડ, યાની કે ફ્રેમ, કે તેમ છતાં યુધિષ્ઠિર મક્કમ રહ્યા. હી શોક હિઝ હેડ એન્ડ સેડ, તેમણે માથું હલાવીને કહ્યું, માય લોર્ડ, યાની કે ભગવાન, આઈ કેન નોટ ડુ ધેટ, કે ભગવાન એવું હું ન કરી શકું. ધીસ ડોગ હેઝ શેડ ઓલ માય ટ્રબલ સો ફાર, કે અત્યાર સુધી આ કૂતરાએ મારી મુશ્કેલીઓમાં ભાગીદાર રહ્યો છે. હી હેઝ બીન ફેટફુલ ટુ મી, તે મને વફાદાર રહ્યો છે. આઈ કેન નોટ લીવ હિમ બિહાઇન્ડ, હું તેને ન છોડી શકું. ઇફ આઈ ડુ સો, જો હું એવું કરું, ઓલ ધ ગુડ આઈ હેવ ડન સો ફાર વિલ બી ડિસ્ટ્રોઈડ, તો અત્યાર સુધી મેં કરેલા બધા સત્કર્મો નાશ થઈ જાય. એઝ સૂન એઝ યુધિષ્ઠિર અટર ધીસ વર્ડ,
કે યુધિષ્ઠિરે જેવા જ આ શબ્દ ઉચ્ચાર્યા અ સ્ટ્રેન્જ થિંગ્સ હેપન, તરત જ એક વિચિત્ર ઘટના બની. ધ ડોગ સ્ટેન્ડિંગ બિસાઇડ યુધિષ્ઠિર ટુક ધ શેપ ઓફ હિઝ ફાધર ધર્મ, કે યુધિષ્ઠિરને બાજુમાં ઉભેલા કૂતરાએ તેના પિતા ધર્મનું રૂપ ધારણ કર્યું. હી એડ્રેસ્ડ યુધિષ્ઠિર માય સન, યુધિષ્ઠિરને સંબોધીને તેમણે કહ્યું, પુત્ર આઈ એમ પ્રાઉડ ઓફ યુ, કે પુત્ર મને તારા પર ગર્વ છે. યુ હેવ ઓલવેઝ ઓબ્ઝર્વ ધર્મ ઇન યોર લાઈફ, કે તે હંમેશા તારા જીવનમાં ધર્મનું પાલન કર્યું છે. ઇવન ટુડે યુ હેવ ઓબ્ઝર્વ ઇટ, આજે પણ તેનું તે પાલન કર્યું છે. ઇટ વોઝ કાઇન્ડ ઓફ અ ટેસ્ટ એન્ડ યુ હેવ બીન સક્સેસફુલ, આ એક પ્રકારની કસોટી હતી અને એમાં તું સફળ થયો છું. ગો વિથ ઇન્દ્ર ટુ ધ હેવન, યુ ડિઝર્વ ઇટ, કે ઇન્દ્ર સાથે તું સ્વર્ગમાં જા, તું એને માટે લાયક છો. કે અહીંયા કહેવામાં આવ્યું છે કે જે ઇન્દ્ર એની ટેસ્ટ પરીક્ષા કરવા આવ્યા હતા એમાં યુધિષ્ઠિર સફળ રહ્યા છે, કારણ કે યુધિષ્ઠિરને આમ જો તો ધર્મરાજાનું પણ નામ આપવામાં આવે છે. સુકામાં કે એમને પોતાના જીવનમાં જે જિંદગી જીવ્યા તેની અંદર એમને હંમેશા ધર્મનું પાલન કરીને જ ચાલ્યા હતા, તેથી તેમને ધર્મરાજાનું ઉપનામ પણ આપવામાં. તો અહીંયા જે ડોગ હતો એ સેમાં કન્વર્ટ થઈ જાય છે એમના ફાધરમાં, એને અને એમના ફાધર સ્વરૂપે એમના સામે આવે છે અને એમને જે કમાન્ડ આપે છે કે તું આગળ એમની સાથે ઇન્દ્ર સાથે. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે આપણે આજે આ વિડીયો દ્વારા આપણે સંપૂર્ણ પાઠની માહિતી મેળવી, જે તમને ખૂબ જ સરસ રીતના વિડીયો દ્વારા સમજાણી હશે. થેન્ક યુ.